Hello friends, welcome to the lecture series. I am Prakash Virja and now the start of new unit number 4. અત્યાર લગી આપણે 3 યુનિટ પૂરા કર્યા છે. એક મેથેમેટિકલ ફિઝિક્સનું ફોરિયર સિરીઝ જે આપણે 14 માર્કનું હતું. એમાં આપણે ડાયરેક્ટ ડેલ્ટા ફંક્શન નામનું જે યુનિટ છે એના 3 ક્વેશ્ચન રહી ગયા છે એ પછી આપણે કરાવી દઈશું. પછી યુનિટ 2 છે વેરિએશનલ પ્રિન્સિપાલ એન્ડ લાગ્રેન્જિયન ફોર્મ્યુલેશન જે 14 માર્કનું હતું ક્લાસિકલ મિકેનિક્સનું પ્રથમ યુનિટ એ પણ પૂરું કર્યું છે. ત્યારબાદ હેમિલ્ટન ફોર્મ્યુલેશન ક્લાસિકલ મિકેનિક્સનું બીજું યુનિટ એ પણ આપણે પૂરું કર્યું છે. હવે આપણે ચાલુ કરશું ક્વોન્ટમ મિકેનિક્સનું યુનિટ નંબર 4. ફિઝિક્સનો નવો પ્રકાર આવ્યો છે ક્વોન્ટમ મિકેનિક્સ. સો ક્વોન્ટમ મિકેનિક્સમાં ફર્સ્ટ યુનિટ વેવ પાર્ટિકલ એન્ડ ડેલ્યુટી શ્રોડિંજર ઇક્વેશન. એના પછી આપણે પાંચમું છે એ પછી જોશું. આપણે આ તો ચાલુ કરશું વેવ પાર્ટિકલ ડેલ્યુટી એન્ડ શ્રોડિંજર ઇક્વેશન. તો વેવ પાર્ટિકલ ડેલ્યુટી મીન્સ પ્રકાશ છે બે સ્વરૂપનો ધરાવે છે, એક તો કણ સ્વરૂપ અને તરંગ સ્વરૂપ. તો આ બે દ્વૈત સ્વભાવ છે એ આ પાઠમાં આપણે જોવાનો છે. તો વેવ પાર્ટિકલ્સ ડેલ્યુટી, વેવ છે એ પાર્ટિકલ સ્વરૂપે પણ છે અને વેવ પણ સ્વરૂપે છે જે પ્રકાશના કણો છે. એન્ડ શ્રોડિંજર ઇક્વેશન આપણે ક્વોન્ટમ મિકેનિક્સ માટે જોવાનું છે. 14 માર્કનું છે રેડી અને થોડુંક ડિફિકલ્ટ અને લેન્થી યુનિટ છે. તો ચાલુ કરશે આપણે યુનિટ નંબર 4 વેવ પાર્ટિકલ એન્ડ ડેલ્યુટી એન્ડ શ્રોડિંજર ઇક્વેશન્સ. તો ડેવલપમેન્ટ પહેલાં સૌપ્રથમ આપણે ઇન્ટ્રોડ્યુક્શન. તો ક્વોન્ટમ મિકેનિક્સનો ઉદ્ભવ ક્યારે થયો, કેવી રીતે થયો? તો સૌપ્રથમ ક્વેશ્ચન 1 ઇન્ટ્રોડ્યુક્શન ઓફ ક્વોન્ટમ મિકેનિક્સ. The development of quantum theory can be described in variety of ways. તો ક્વોન્ટમ મિકેનિક્સની જે શોધ થઈ છે અલગ અલગ રીતે થઈ છે. તો સૌપ્રથમ આપણે ક્લાસિકલ મિકેનિક્સ આવ્યું, એની જે મર્યાદા હતી ત્યાંથી આપણે ક્વોન્ટમ મિકેનિક્સ ચાલુ થયું છે. તો ક્વોન્ટમ થિયરી વેર ડેવલપ બિટવીન 1924 and 1927. The quantum theory the invented between 1924 and 1927. In the first approach developed by Heisenberg in 1925 and subsequently used by Born and Jordan. તો સૌપ્રથમ જે અપ્રોચ ક્વોન્ટમ મિકેનિક્સ માટેનું સૌપ્રથમ ઇક્વેશન શોધાણું હતું કયું હતું? હાઇઝનબર્ગનું અનિશ્ચિતતાનો સિદ્ધાંત. તો તેને કેની ઉપરથી શોધ કર્યું? તો બોર્ન અને જોર્ડન નામના વૈજ્ઞાનિકોની થિયરી ઉપરથી એને જે અનિશ્ચિતતાનો સિદ્ધાંત છે એ આપણા પાઠમાં જોવાનો છે, એની શોધ કરી હતી. નાવ શ્રોડિંજર અપ્રોચ વોઝ બેઝડ ઓન ડી બ્રોગલી હાઇપોથિસિસ ઓફ વેવ પાર્ટિકલ ડેલ્યુટી. તો શ્રોડિંજર ઇક્વેશન ત્યારબાદ આવ્યું. તો એને કેની મદદ લીધી? તો ડી બ્રોગલી ઇક્વેશન હતું એ લેમ્ડા ઇઝ ઇક્વલ ટુ H/mc. તો એ ઇક્વેશનનો ઉપયોગ કરીને શ્રોડિંજરે વન ડાયમેન્શન માટે ફ્રી પાર્ટિકલનું અને 3 ડાયમેન્શન માટે ફ્રી પાર્ટિકલનું ઇક્વેશન મેળવ્યું હતું. The quantum nature of the de Broglie relation is evident from the presence of Planck constant. તો ક્વોન્ટમ નેચર, ક્વોન્ટમ સ્વભાવ છે કેની ઉપર છે? તો ખાસ કરીને બધામાં તમે ક્વોન્ટમના ઇક્વેશન જોશો ક્વોન્ટમ તો પ્લાન્ક કોન્સ્ટન્ટ H ઇઝ ઇક્વલ ટુ 6.625 into 10⁻⁻34 જૂલ ઇન્ટુ સેકન્ડ જે છે એ ઇક્વેશન છે. તો નાવ હવે આપણે જોશું ક્વેશ્ચન નંબર 2. આપણે ઇન્ટ્રોડ્યુક્શન જોઈ લીધું. તો સૌપ્રથમ આવ્યું હાઇઝનબર્ગનો અનિશ્ચિતતાનો સિદ્ધાંત આવ્યો, ત્યારબાદ ડી બ્રોગલી, ત્યારબાદ શ્રોડિંજર, તે પછી મેક્સ પ્લાન્ક. આ બધા જ છે ક્વોન્ટમ મિકેનિક્સ માટે કે ક્વોન્ટમ ફિઝિક્સ માટેનો ફાળો થોડો આપી ગયા છે. ક્વેશ્ચન 2 ધ ફોટો ઇલેક્ટ્રિક ઇફેક્ટ ઓર પાર્ટિકલ નેચર ઓફ રેડિયેશન. તો આ આવી ગયું છે, ફરીથી રિપીટ થશે. તો ફોટો ઇલેક્ટ્રિક ઇફેક્ટ. તો ફોટો ઇલેક્ટ્રિક મીન્સ કે કોઈ પણ ફોટો એલઈડી જેવું જ આવે ફોટોડાયોડ. તે ફોટોડાયોડ ઉપર કે કોઈ મટીરિયલ ઉપર જ્યારે તમે પ્રકાશ આપાત કરો છો કે કાંઈ ફ્રિકવન્સી આપાત કરો છો તો ત્યારે ઇલેક્ટ્રિક કરંટ ક્રિએટ થશે. તો આવી ઇફેક્ટને શું કહેવાય છે? ફોટો ઇલેક્ટ્રિક ઇફેક્ટ. દાખલા તરીકે સોલાર પ્લેટમાં છે, સૂર્યપ્રકાશ આવે છે તો એમાંથી કરંટ ક્રિએટ થાય છે. તો આ ઇલેક્ટ્રિક ઇફેક્ટને શું કહી શકાય? ફોટો ઇલેક્ટ્રિક ઇફેક્ટ. એ જ રીતે આપણે આમાં ક્વોન્ટમ મિકેનિક્સ માટે જોવાનું છે.
the photoelectric effect or particle nature of radiations. If an electromagnetic radiation of sufficiently high frequency, તો હાઈ ફ્રીક્વન્સી માટે કયા કયા રંગના આવશે? તો કે યુવી, અલ્ટ્રાવાયોલેટ લાઇટ ઓર વિઝિબલ લાઇટ ઇન ઇન્સિડન્ટ ઓન અ ક્લીન મેટર surface, electrons are emitted from it. This phenomenon is called the photoelectric effect. શું કીધું છે? ઇલેક્ટ્રોમેગ્નેટિક રેડિયેશન છે. ઇલેક્ટ્રોમેગ્નેટિક રેડિયેશનમાં તમે જ્યારે હાઈ ફ્રીક્વન્સીવાળો, તો કયો કે અલ્ટ્રાવાયોલેટ છે અથવા વિઝિબલ લાઇટ, કે જ્યારે તમે ક્લીન ધાતુની સપાટી ઉપર આપાત કરો છો અને ઇલેક્ટ્રોન એમિટ ઉત્પન્ન થાય છે, તો આવી અસરને શું કહેવાય છે? ફોટોઇલેક્ટ્રિક ઇફેક્ટ કહેવાય છે. કે જ્યારે હાઈ ફ્રીક્વન્સીવાળો પ્રકાશ છે તમે કોઈ ક્લીન મેટલ પર આપાત કરો છો ત્યારે એ મેટલમાંથી જ્યારે ઇલેક્ટ્રોન ઉત્પન્ન થાય છે, તો આ અસરને શું કહેવાય છે? ફોટોઇલેક્ટ્રિક ઇફેક્ટ કહેવાય. એન્ડ ધ એમિટેડ ઇલેક્ટ્રોન આર કોલ્ડ ફોટોઇલેક્ટ્રોન્સ. જે ઉત્પન્ન થયેલો ઇલેક્ટ્રોન છે એને શું કહેવાય છે? ફોટોઇલેક્ટ્રોન્સ કહેવાય છે. તો હવે આપણે એની એક્સપેરિમેન્ટલી સ્ટડી જોવાનું છે કે ફોટોઇલેક્ટ્રિક ઇફેક્ટ કેવી રીતે હોય. તો આ એનું ફિગર છે કે એક્સપેરિમેન્ટ તમારે બનાવવું હોય તો કઈ રીતે સાધનોની ગોઠવણી કરવાની છે, તો એમાં આપણે જોયેલું છે. તો આપણે નીચે આ આકૃતિ ઉપરથી નીચે સમજવાનું છે કે આ ફિગર આપેલી છે ફોટોઇલેક્ટ્રિક ઇફેક્ટની. તો apparatus used for experimentally study for the photoelectrons effect in shown figure. તો આ apparatus સાધન આપેલું છે ફોટોઇલેક્ટ્રિક માટેનું, જે આકૃતિમાં આપેલું છે. a photosensitive plate P1. ફોટોસેન્સિટિવ પ્લેટ છે એટલે એનું કામ શું છે કે જે તમે હાઈ ફ્રીક્વન્સીવાળો પ્રકાશ આપાત કરો છો વાળો પ્લેટ P1, જે આ P1 જે એરા મારેલા છે એરા શેના છે? તો કે હાઈ ફ્રીક્વન્સીવાળો પ્રકાશ છે એ P1 પ્લેટ ઉપર આપાત થશે. એડી હાઈ સેન્સિટિવ પ્લેટ છે અને એની ઉપરથી ઇલેક્ટ્રોન ક્રિએટિવિટી થશે અને ક્યાં જશે? બેટરીના રૂમધ્રુમાં દાખલ થશે. રેડી? તો P1 ને કઈ પ્લેટ કહેવાનું છે? સેન્સિટિવિટી પ્લેટ. Photosensitive plate P1 is mounted opposite to a metal plate P2 in a highly evacuated glass tube C. તો કે P1 અને P2 ને બંનેને એકબીજાને વિરુદ્ધ દિશામાં ટ્યુબ C છે, આ ટ્યુબ C છે. ટ્યુબ Cમાં P1 અને P2 ને એકબીજાની ઓપોઝિટ ગોઠવવામાં આવે છે. રેડી? તો P1 શું છે? સેન્સિટિવ પ્લેટ છે અને P2 છે મેટલ પ્લેટ, કોઈ પણ ધાતુની મેટલ પ્લેટ તમે લઈ શકો છો. એ સી ટ્યુબ શું છે? તો કે હાઈલી ઇવેક્યુટેડ, તો એકદમ શૂન્યાવકાશિત કરેલી પ્લેટ છે. રેડી? તો પ્લેટ P1 and P2 from two electrode to which a variable potential difference may be applied. તો પ્લેટ P1 અને P2 વચ્ચે જે હાઈ વોલ્ટેજ તમારે એપ્લાય કરવાના છે. કેવા છે હાઈ વોલ્ટેજ? અહીં જો એક કરતાં વધારે બેટરી ઓલી કરવામાં આવી છે. રેડી? તો હાઈ વોલ્ટેજ એપ્લાય કરવામાં આવે છે 18,000 વોલ્ટથી 20,000 વોલ્ટ સુધીનો એપ્લાય કરવામાં આવે છે પોટેન્શિયલ ડિફરન્સ. અલ્ટ્રાવાયોલેટ લાઇટ ફ્રોમ ધ સોર્સ S is transmitted through window at D and fall on the plate P1. જે સોર્સ છે એનો છે હાઈ ફ્રીક્વન્સી લાઇટ છે કે અલ્ટ્રાવાયોલેટ છે કે વિઝિબલ લાઇટ છે, એ ડી વિન્ડો દ્વારા કેથોડ ટ્યુબ જે સી છે એમાં પ્રવેશે છે અને P1 ઉપર ફોલ એટલે કે આપાત થાય છે. If the applied potential difference between P1 and P2 such that P1 at negative potential with respect to P2, the photoelectrons emitted from P1 are accelerated toward P2. જ્યારે તમે હાઈ પોટેન્શિયલ ડિફરન્સ કે હાઈ વોલ્ટેજ તમે P1 ને આપો છો તો P1 માં કેવો ચાર્જ ઉત્પન્ન થશે? નેગેટિવ. કેની સાપેક્ષે? તો કે P2 ની સાપેક્ષે. વાય? So P1 attached to batteries negative charge and P2 is a positive charge. The resulting photoelectric current I flowing in the circuit is measured by the microammeter. જે આમાં તમે P1 ઉપર હાઈ ફ્રીક્વન્સીવાળો તમે પ્રકાશ આપાત કરો છો ત્યારે P1માં કંઈક કરંટ ઉત્પન્ન થશે. તો કરંટ શેમાં દ્વારા માપવામાં આવે છે? કે માઇક્રો એમીટર દ્વારા, કે નાના ક્રમનો અહીં કરંટ ક્રિએટ થશે એટલા માટે માઇક્રો એમીટરની જરૂર પડશે. એન્ડ એસેલેટિંગ પોટેન્શિયલ ડિફરન્સ ઇઝ મેઝર બાય, કરંટ માપવા માટે માઇક્રોમીટરને, જ્યારે એસેલેટિંગ પોટેન્શિયલ તમારે એસેલેટિંગ એટલે જે બદલાતો પોટેન્શિયલ ડિફરન્સ છે એ મેઝર કરવા માટે શું વપરાય છે? VTVM. એટલે કે VTVM મીન્સ કે
વેક્યુમ ટ્યુબ વોલ્ટમીટર જે શૂન્યાવકાશમાં જ કાર્ય કરે છે. હવે ખાસ આઈએમપી છે કે ધ ફોટો ઇલેક્ટ્રિક કરંટ ઇઝ ફાઉન્ડ ટુ ડિપેન્ડ ઓન ધ ફ્લોઈંગ ફેક્ટર, કે ફોટો ઇલેક્ટ્રિક કરંટ છે કયા વસ્તુ કે પરિબળ ઉપર આધારિત છે એ આપણે જોવાનું છે. તો 4 છે. ધ નેચર ઓફ ધ એમિટિંગ સરફેસ, તો જે તમે એમિટિંગ સરફેસ આપણે સેન્સિટિવ પ્લેટ P1 હતી એ કેની ઉપર આપાત કરો છો કે જે ધાતુ છે એની ઉપર ડિપેન્ડ કરે છે અને સ્વભાવ ઉપર છે, કઈ ધાતુ છે કેવી ધાતુ છે એની ઉપર. નાવ સેકન્ડ, ધ પોટેન્શિયલ ડિફરન્સ બિટવીન ધ ઇલેક્ટ્રોડ્સ, તે આપણે બે P1 અને P2 વચ્ચે કેટલો હાઈ વોલ્ટેજ કે લો વોલ્ટેજ અપ્લાય કરો છો, પોટેન્શિયલ ડિફરન્સ ઉપર આ છે ફોટો ઇલેક્ટ્રિક ઇફેક્ટ કે ફોટો ઇલેક્ટ્રિક કરંટ ડિપેન્ડ રહેશે. થર્ડ, ધ ઇન્ટેન્સિટી ઓફ ઇન્સિડન્ટ રેડિયેશન, કે જે તમે આપાત કરો છો પ્રકાશની ઇન્ટેન્સિટી કેટલી છે, તીવ્રતા કેટલી છે એની ઉપર ડિપેન્ડ કરશે. નાવ લાસ્ટ, ધ ફ્રીક્વન્સી ઓફ ધ ઇન્સિડન્ટ રેડિયેશન, જે આપાત પ્રકાશ છે એની ફ્રીક્વન્સી કેવડી છે, જો હાઈ હશે તો હાઈ વોલ્ટેજ કે હાઈ કરંટ ઉત્પન્ન થશે, લો હશે તો લો કરંટ ઉત્પન્ન થશે. તો 4 ફેક્ટર છે. ધ નેચર ઓફ ધ એમિટિંગ સરફેસ, ધ પોટેન્શિયલ ડિફરન્સ બિટવીન two electrodes, the intensity of incident radiation, the frequency of the incident radiation. Now B, effect of retarding potential on the photoelectric current. The potential difference is gradually increased till the photoelectric current is reduced to zero at a certain potential difference V0. તમે સેમ 3 ના પ્રેક્ટિકલમાં આવતું હતું કે ફોટો ડાયોડ નામનું પ્રેક્ટિકલ. તો ફોટો ડાયોડમાં જે તમે વી વેસીસ કરંટ, વોલ્ટેજ વેસીસ કરંટનો જો તમે ગ્રાફ મેળવો તો એ જ રીતે ફોટો ઇલેક્ટ્રિકમાં પણ આવશે. જે ફોટો ડાયોડ છે પણ એ કેની ઇફેક્ટ ઉપર કાર્ય કરે છે તો કે ફોટો ઇલેક્ટ્રિક ઉપર, પણ એમાં નેગેટિવ વોલ્ટેજ મળતા નહોતા. જ્યારે ફોટો ઇલેક્ટ્રિક ઇફેક્ટમાં નેગેટિવ વોલ્ટેજ મળશે કે જ્યારે P1માં ઇલેક્ટ્રોનની સંખ્યા ક્રિએટિવિટીમાં વધી જાય છે અને ડિફરન્સ પોટેન્શિયલ ડિફરન્સ 2 ઇલેક્ટ્રોડમાં ઘટતો જાય છે ત્યારે વોલ્ટેજ છે એ માઇનસમાં જતો જાય છે. ધીસ પોટેન્શિયલ ડિફરન્સ ઇઝ નોન એઝ ધ સ્ટોપિંગ પોટેન્શિયલ ફોર ધ ફોટો ઇલેક્ટ્રોન્સ, કે આ ઇલેક્ટ્રોન જે માઇનસમાં જતો રહ્યો અને કેટલી મેક્સિમમ માઇનસ વોલ્ટેજ ઇઝ નોન એઝ સ્ટોપિંગ પોટેન્શિયલ વોલ્ટેજ. તો તમે ગ્રાફ જોશો કે V0 છે, આ V0 ને તમે શું કહી શકશો, સ્ટોપિંગ પોટેન્શિયલ. તો એક્સપેરિમેન્ટ ઇઝ રિપીટેડ વિથ ધ લાઇટ ઓફ ધ સેમ ફ્રીક્વન્સી બટ હાયર ઇન્ટેન્સિટી I2 એન્ડ I3. તમારે સેમ લાઇટ જ રાખવાની છે પણ ઇન્ટેન્સિટીમાં વધારો કરવો છે. ફ્રીક્વન્સી સેમ રાખો છો, એક જ પ્રકાશ કે એક જ બલ્બમાંથી તમે લાઇટ આપો છો, બટ ધ ડિસ્ટન્સ બિટવીન સેન્સિટિવ પ્લેટ એન્ડ સોર્સ લાઇટ, આ બંને વચ્ચેનું અંતર તમે વધારતા જશો કે ઘટાડતા જશો તો એની ઇન્ટેન્સિટીમાં વધારો ઘટાડો થશે. તો આપણે ઇન્ટેન્સિટી, ડિફરન્ટ વેલ્યુ ઓફ ઇન્ટેન્સિટી એન્ડ પ્રેક્ટિકલ પરફોર્મન્સ કરવાનું છે. ધ વેરિએશન ઓફ ધ ફોટો ઇલેક્ટ્રિક કરંટ વિથ ધ પોટેન્શિયલ ડિફરન્સ ફોર ધ ઇન્ટેન્સિટી I1, I2, I3 શોઈન ફિગર. તો 3 પ્રેક્ટિકલ માટે અહીંયા ગ્રાફ દોરવામાં આવ્યો છે. તો તમે જોઈ શકશો કે જેમ તમે ઇન્ટેન્સિટી વધારો છો એમ વોલ્ટેજમાં વધારો થશે, પણ એક સમય એવો આવશે કે તમે ઇન્ટેન્સિટી ગમે એટલી વધારો પણ વોલ્ટેજ કેવો થઈ જશે, કોન્સ્ટન્ટ થઈ જશે. રેડી? તો આને સ્ટોપિંગ પોટેન્શિયલ કહેવાય કે અહીંયાથી આગળ વોલ્ટેજ વધતા નથી. ધ કર્વ રિપ્રેઝન્ટ ધેટ ધ ફોર અ ગિવન મેટલ ધ સ્ટોપિંગ પોટેન્શિયલ V0 ઇઝ અ independent of the intensity of incident radiation of fixed frequency. જે આ કરવો છે કે ગ્રાફ છે એ શું કરે છે, ધ મેટલ ધ સ્ટોપિંગ પોટેન્શિયલ V0 ઇઝ ઇન્ડિપેન્ડન્ટ ઓફ ધ ઇન્ટેન્સિટી ઓફ ઇન્સિડન્ટ રેડિયેશન. કે V0 કેની ઉપર ડિપેન્ડ રાખતું નથી, તો કે જે તમે આપાત પ્રકાશ કરો છો એની રેડિયેશન ઉપર એટલે કે ફ્રીક્વન્સી ઉપર ડિપેન્ડ રાખતું નથી. નાવ સી, ઇફેક્ટ ઓફ ધ ઇન્ટેન્સિટી ઓફ ધ ઇન્સિડન્ટ લાઇટ. હવે તમે ઇફેક્ટ ઇન્સિડન્ટ લાઇટ આપાત કરો છો ત્યારે ઇન્ટેન્સિટીમાં શું ફેરફાર થાય છે જોવાનું છે. ધ સરફેસ ઓફ ધ મેટલ પ્લેટ P1 ઇઝ ઇલ્યુમિનેટેડ બાય મોનોક્રોમેટિક અલ્ટ્રાવાયોલેટ લાઇટ. જ્યારે તમે મેટલ પ્લેટ P1 એટલે કે સેન્સિટિવ પ્લેટ P1 ઉપર
મોનોક્રોમેટિક અલ્ટ્રાવાયોલેટ. મોનોક્રોમેટિક એટલે કે બધી દિશામાં ફેલાયેલો હોય એવા લાઇટને મોનોક્રોમેટિક ના કહેવાય, કે એક જ દિશામાં એના પ્રકાશના ધ્રુવ હોય તો એને કેવું કહેવાય? મોનોક્રોમેટિક લાઇટ કહેવાય છે. The potential difference between P1 and P2 is increased till the photoelectric current becomes maximum. જ્યારે તમે મોનોક્રોમેટિક લાઇટ P1 ઉપર આપો છો ત્યારે પોટેન્શિયલ ડિફરન્સ છે એ P1 અને P2 વચ્ચે એટલો વધી જાય છે જ્યારે તમે સ્ટાર્ટિંગ આપો છો ત્યારે જ હાઈલી થાય છે. નાવ ધ એક્સપેરિમેન્ટ ઇઝ રિપીટેડ ફોર ડિફરન્ટ ઇન્ટેન્સિટી ફોર ધ ઇન્સિડન્ટ લાઇટ. હવે આ પ્રેક્ટિકલ છે, તમારે અલગ અલગ વેલ્યુ માટે એટલે અલગ અલગની તીવ્રતાવાળા પ્રકાશ માટે કરવાનો છે. ધ વેરિએશન ઓફ કરંટ વિથ ઇન્ટેન્સિટી ગિવ્સ સ્ટ્રેટ લાઇટ. જે કરંટનું તમને અલગ અલગ વેરિએશન મળશે, કરંટ વેસીસ ઇન્ટેન્સિટી. જો તમને ગ્રાફ છે, સ્ટ્રેટ ગ્રાફ મળશે. તમને આવો ગ્રાફ હતો કે જે કર્વ મળતા હતા, પણ તમે આઈ વિરુદ્ધ ઇન્ટેન્સિટી એટલે કે કરંટ વેસીસ ઇન્ટેન્સિટીનો ગ્રાફ કેવો મળશે? એકદમ સ્ટ્રેટ મળશે. આવા પ્રકારનો ગ્રાફ મળશે. પણ અલગ અલગ વેલ્યુ માટે અલગ અલગ લાઇનિંગ તમને મળશે, પણ કેવા મળશે? સ્ટ્રેટ લાઇન. The number of photoelectrons emitted per second by the surface is directly proportional to the intensity of the incident radiation. The number of photoelectrons, જે P1 માંથી ફોટોઇલેક્ટ્રોન્સ ઉત્પન્ન થાય છે એક સેકન્ડ દીઠ, તો કેટલા હશે? તો કે ઇન્ટેન્સિટી ઓફ ઇન્સિડન્ટ રેડિયેશન, કે જે તમે આપાત પ્રકાશ કરો છો એના સમપ્રમાણમાં હશે. તો અહીં આપણો ફોટો ઇલેક્ટ્રિક ઇફેક્ટ નામનો ક્વેશ્ચન પૂરો થાય છે. તો ફોટો ઇલેક્ટ્રિક ઇફેક્ટ તમે ક્યારે કહેશો? કે જ્યારે કોઈ પ્રકાશ કે કોઈ અલગ અલગ વેવલેન્થવાળા કે ફ્રીક્વન્સીવાળો લાઇટ છે જે તમે ક્લીન મેટલ પર આપાત કરો છો ત્યારે એમાંથી કંઈક ઇલેક્ટ્રોન ઉત્પન્ન થાય છે. તો આ સરને શું કહેવાય છે? ફોટો ઇલેક્ટ્રિક ઇફેક્ટ કહેવાય છે. એના માટેનું ઓપરેટર્સ આપણે જોયું. સેન્સિટિવિટી પ્લેટ P1 છે, ઓપોઝિટ પ્લેટ P2 છે. એ બંનેને હાઈ શૂન્યાવકાશ કરેલી સી નામની ટ્યુબમાં બેસાડેલા છે. પછી બંને વચ્ચે હાઈ પોટેન્શિયલ ડિફરન્સ અપ્લાય કરવા માટે ઘણી બધી બેટરીઓ લીધી છે. પછી P1માંથી સોર્સ દ્વારા વિન્ડો ડી રાખેલી હોય છે, જે એની ઉપરથી પ્રકાશ આપાત થાય છે. પછી જ્યારે તમે ઇન્સિડન્ટ લાઇટ આપાત કરો છો ત્યારે પોટેન્શિયલ ડિફરન્સ ક્રિએટ થાય છે. કેટલો થયો છે એ માપવા માટે માઇક્રોમીટર હોય, અને અંદર સીમાં માપવા માટે VTVM એટલે વેક્યુમ ટ્યુબ વોલ્ટમીટર હોય છે. પછી કેની ઉપર ડિપેન્ડ કરે છે? તો કે નેચર ઓફ ઇમિટિંગ સરફેસ છે, પોટેન્શિયલ ડિફરન્સ બિટવીન ટુ ઇલેક્ટ્રોડ છે, ઇન્ટેન્સિટી ઓફ ઇન્સિડન્ટ રેડિયેશન છે, અને ફ્રીક્વન્સી ઓફ ઇન્સિડન્ટ રેડિયેશન છે. આ 4 વસ્તુ ઉપર ફોટોઇલેક્ટ્રિક ઇફેક્ટ ડિપેન્ડ કરે છે. પછી આપણે ગ્રાફ જોયા, આઈ વેસીસ વોલ્ટેજ, કરંટ વેસીસ વોલ્ટેજ અને કરંટ વેસીસ ઇન્સિડન્ટ લાઇટ. ઓકે, તો અહીં આપણો ફોટોઇલેક્ટ્રિક નામનો ક્વેશ્ચન પૂરો થાય છે. અને આપણે આના પછી હવે જોશું કોમ્પટન ઇફેક્ટ. ઓકે, સો થેન્ક યુ સો મચ સ્ટુડન્ટ વોચિંગ માય વિડીયો.